લાવીએ છીએ પંખીઓની માવજત માટેના. અહીંયા આપણે પ્લાસ્ટિકના કેરબામાં ચકલીઓ કઈ રીતે માળા મૂકે છે અને કઈ રીતે એમના બચ્ચાને જન્મ આપીને આગળ વધે છે, આવા યુનિક કોન્સેપ્ટ લાવનારને મળીશું. અને કેટલા વર્ષ પહેલાં તેઓ અહીં ગામડામાં આ વસ્તુ લાવ્યા અને એનાથી શું ફાયદો થયો એ વિશેની માહિતી લઈશું. ચકલીઓનું શું મહત્ત્વ છે તે આપણે અહીંયાથી જાણીશું. આ જગ્યા છે ઇનામદાર બાવા સાહેબજીનો લાટ, નવા વટવા, નાયકવાસ, એની અંદર આપણે આવેલા છીએ. અને અહીંયા બીજું ખાસ આપને કહેવાનું કે આપ અમારા જીવદયા પરિવારોમાં જોડાવા માટે માત્ર રોજનું ₹1.36 અનાજ અમે લઈએ છીએ. પ્રથમ વર્ષે ₹20 સભ્ય ફી, આખા વર્ષની ₹480 અનાજ. અને પછીના વર્ષે જો કન્ટિન્યુ રાખવું હોય તો માત્ર 80 પૈસા રોજના અનાજના, એ રીતે 12 મહિનાના ₹300. બીજું કે અમે વ્યવસાય ધરાવનાર વ્યક્તિઓના વિડીયો અને ઇન્ટરવ્યૂ અમારી યુટ્યુબ ચેનલ નિશા આશીષ શાહ, એના પર અમારી યુટ્યુબ ચેનલનું નામ છે નિશા આશીષ કાવ્યા, એની પર પ્રસારિત કરીએ છીએ. તો જલ્દીથી જોડી જાઓ વિનંતી. પ્રણામ. અહીંયા આપણે પ્રણામ જય આદિનાથ. હાલમાં આપણે નાયકવાસ, બરાબર, નાયકવાસની અંદર ઊભા છીએ. અને કઈ જગ્યા છે કાકા? નવા વટવા. એક મિનિટ બોલો, શું છે એડ્રેસ અહીંનું? બરાબર, ત્યાંથી આપણે વાત કરી રહ્યા છીએ. હું આશીષભાઈ શાહ, સારાંશ અર્થ, ન્યૂ વાસણા રહું છું. અમારો જીવદયા પરિવાર છે. મને અહીંયા માહિતી મળ્યા મુજબ અહીંયા આપ જોઈ રહ્યા છો કે અહીંયા કેટલી સુંદર સેવા ચકલાઓની થાય છે. અને ઘરમાં પડી રહેલો સામાન જે આપણે કેરબા છે પાણી ભરવાના, એની અંદર ચકલીઓ રહે છે, પોતાના માળામાં મૂકે છે, પોતાના બચ્ચાને પણ માવજત કરે છે. ખાસ શહેરીજનો માટે આ વિડીયો અમે બનાવી રહ્યા છીએ કે જો માણસની ભાવના અને ઈચ્છા હોય તો શું નથી શક્ય, બધું જ શક્ય છે. માત્ર પૈસાથી અપાય એને જ દાન નથી કહેવાતું. સારા વિચારો એ પણ એક દાન છે. કોઈને તમે શાંતિ આપો, 2 શબ્દ પ્રેમના આપો તો એ પણ દાન છે. તો ખાસ આપનું નામ શું વડીલ? ગુણવંતભાઈ. આપ અહીંયા કેટલા વર્ષથી રહો છો? જન્મથી? 7-8 પેઢી. આપનું નામ શું? મોન્ટુભાઈ, સહેજ આમ આવો ને, આમથી દેખાતું જરા ચહેરો દેખાય. હા, ક્લિયર. મોન્ટુભાઈ નામ છે. ઓકે, આપ અહીંયા જ રહો છો? જેતલપુરના દરબાર મિત્ર છો અહીંયા? બરાબર છે. આ જે છે, આ જે પદ્ધતિ જે આપણે જોયું અત્યારે, તો એ પદ્ધતિ કેટલા સમયથી ચાલી આવે છે? 8-10 વર્ષથી. હું તો 10 વર્ષથી જોઉં છું. એક અમારા ભાઈએ અચ્છા, આ વસ્તુ, ઓકે, એમનું હા, સ્વર્ગસ્થ નાયક રમણભાઈ ચંદુભાઈ, તેમની સ્વર્ગવાસ તારીખ છે 23/8/2020 રવિવાર, ભાદરવા સુદ 5મ. આ વ્યક્તિ એ બહુ શુભ ભાવથી એક પરમાત્માના માર્ગ પર ચાલવાનો માર્ગ કહી શકાય એવા શુભ આશયથી અહીંયા વર્ષો પહેલા એમણે આ પદ્ધતિ વિકસાવી કે જે ગરીબ માણસ હોય એ પણ આ કાર્ય કરી શકે અને એ વ્યક્તિ પણ એક કરોડપતિ જેટલું જ પુણ્ય બાંધી શકે. આવો બીજી જગ્યાએ પણ તડકો આવે છે એટલે થોડું અંદર લઈ લીધા, એની ઉપર બહુ હતા. અહીંયા પણ આપણે જો લીમડા પર બી અહીંયા લટકાવવામાં આવ્યું છે. અહીંયા પણ બીજી જગ્યાએ પણ છે. મિનરલ વોટરની જે બોટલ આવે છે એની પર પણ આ વસ્તુ શક્ય કરી શકાય.
બરાબર મધ્યમાં ઉપર પણ કેરબો લટકાવે છે. આપનું ફરીથી નામ કહેશો સાહેબ? ગુણવંતભાઈ શનાભાઈ. અહીંયા આપ સૌ સેવા કરો છો તો કોઈ સંસ્થા તરફથી તમને કોઈ મદદ એવું કઈ મળે છે? એવી અચ્છા, મદદની આશા વગર કરો છો સેવા. બરાબર. અને અહીંયા ચકલીઓ અંદર માળા પણ બચ્ચા પણ મૂકે, જન્મ પણ આપે છે. બરાબર છે. અને એને ખવડાવવામાં તમે શું વાપરો છો? બાજરી જે ખેતરમાં પાકે છે, બાકીનું તો એમ ખેતરમાં લઈ જવાનું છે ને, તો હવારમાં ખાલી કલાક ટાઈમ બાકી તો આજુબાજુના ખેતરમાં ચાલે કણકી ને બાજરી. અને એકલા ચકલા જ કે બીજા બધા પંખી પણ અહીં આવે છે? કાબર, બરાબર. પોપટ આવે છે અહીંયા? તમને આ જીવદયા કરો છો તો તમને કેવું લાગે છે? વાહ, ફરી એકવાર બોલો આ ડાયલોગ આપનો. એ જેટલા સુખી થાય એટલા આપણે સુખી છીએ. તમે ક્યાં ખાવ? આ બધી ચકલીઓ જ છે ને અમારી. હા, સાચી છે. આટલા નાના બાળકોને જે સંસ્કાર તમે આપો છો એ જબરજસ્ત છે. અને બીજું કે ચકલીઓનો જનરલી અવાજ બહુ આવતો હોય તો ક્યારેક તમને રાત્રે એના અવાજથી કે વહેલી સવારે અવાજથી તમારી ઊંઘ બગડે તો ગુસ્સો આવે, એવું કઈ થાય કે ભાઈ આમ બધા ચકલા સમય સાથે આપણે એમાં ભરવું હોય તો આપણે એનો અવાજ સાંભળીને આપણું કાર્ય ચાલુ બરાબર. કારણ કે શહેરમાં તો અમારે અલગ અલગ એલાર્મ મૂકવા પડતા હોય. કારણ કે બહુ વર્ષો પહેલા અમે પણ નાના હતા આવા, ત્યારે અમે જ્યાં રહેતા હતા ત્યાં કુકડાનો અવાજ આવે એટલે સવાર પડે અને અમે ઉઠતા હતા. હા, બરાબર છે. બરાબર છે. પ્રણામ, જય આદિનાથ. આપણે જોયું હમણાં જ અહીંયા જે વિડીયો રેકોર્ડિંગ કર્યું છે એ જગ્યા છે નવા વટવા, ઇનામદાર બાબા સાહેબનો વાસ કે લાટ જે કહેવાય છે, લાટ કહેવાય છે. ત્યાંથી આપણે બધા નાના બાળ મિત્રોને મળ્યા, મધ્યમ વર્ગની ઉંમરના વ્યક્તિને મળ્યા, મોન્ટુભાઈને, અને એમના મિત્રને પણ મળ્યા કે જે પોતે એક સાધના કરતા હોય એ રીતનો જ એમનો વિચારો છે. અને એ વિચારો આ ઝલકે છે. આ ઉપર આપણે જોયું ચકલાઓ માટેના જે માળા મૂકવા માટેના એમણે જે રસ્તો અપનાવ્યો છે, એટલે કહેવાય કે સસ્તું ને સિદ્ધપુરની જાત્રા એવું કહેવાય. મારે શહેરીજનોને માત્ર ખાસ એ જ કહેવાનું કે જ્યારે એક વસ્તુ છે કે અમારા ગુરુજી આચાર્ય ભગવાન રત્નસુંદર સુરેશ્વરી મહારાજ સાહેબ કહે છે કે દાન છે એ ભાવનો વિષય છે, હૃદયનો વિષય છે. દાન એ હૃદયનો વિષય છે. દાન માટે એવું નથી સંપત્તિ જ જોઈએ. અહીંયા સુંદર વિચારોનું પણ દાન છે, સમાધિનું દાન છે, સાધનાનું દાન છે, કોઈને બે શબ્દ પ્રેમથી કહીએ એ પણ દાન છે, કોઈ શરીરની શક્તિ આપે, કોઈ સંપત્તિ આપે, કોઈ વિચાર આપે, કોઈ સંયોગ આપે. તો આ બધા દાનના પ્રકાર છે. અને શહેરની અંદર આપણે જોઈએ છીએ કે લોકો પાસે સમય નથી. શહેરમાં પણ લોકો દાન કરે છે, અમને પૈસા આપી જાય છે, અનાજ પણ આપે છે, ઘણું સુંદર કાર્ય શહેરમાંથી પણ થાય છે. પણ ગામડાની અંદર જે થાય છે એ એટલું બધું સ્વચ્છ, સારા ભાવવાળું અને સુંદર રીતે થાય છે એવું અમને લાગે છે. કારણ કે આજે જુઓ કે આપણે પાણીના કેરબા છે એ વત્તા મિનરલ વોટરની જે બોટલ છે પ્લાસ્ટિકની, એ પછી આપણે ગુલાબસિંગ તેલના જે તેલના ડબ્બા છે એ બધા આપણે એનું કામ પતી ગયા પછી ભંગારમાં આપી દઈએ. ભંગારવાળો 1 રૂપિયાથી વધારે આપતો નથી. પણ અહીંયા એ જ વસ્તુનો આપણે એક જીવને બચાવવા માટે, એક જીવનું જતન કરવા માટે ઉપયોગ કર્યો. એટલે આ વસ્તુનું કોઈ મૂલ્ય નથી. પણ આ મૂલ્યની સમજણ ક્યાંથી મળી? તો કે આ જગ્યાએ કે ભાઈ એક ડબ્બો છે કે તમારા માટે 100 રૂપિયાનું સિંગતેલ તમે વાપર્યું પછી એને તમે ભંગારમાં આપી દો કે ફેંકી દો તો રૂપિયો મળવાનો. પણ જો આવું એક જીવને બચાવો અને એ જીવમાં પરમાત્મા બનવાની ક્ષમતા પૂરેપૂરી છે. દરેક જીવમાં ભગવાન બનવાની તાકાત છે.
કદાચ આટલી 25 ચકલીમાંથી 2 ચકલી પણ જો દેવ દેવી કે પરમાત્મા બનવાની તાકાતવાળા હોય તો અહીંયા બેઠેલા બધાનો મોક્ષ નક્કી છે. એને ફરીથી જન્મ મરણના ફેરા ટળી જાય, એને લેવા પડે નહીં. તો મારી ખાસ નમ્ર વિનંતી છે કે આપના ઘરમાં પડેલા આવા જૂના કેરબા હોય કે તેલના ડબ્બા હોય, સિંગતેલના ડબ્બા હોય, એ પણ આપ અમારા સુધી પહોંચાડો. મારું નામ આશીષભાઈ શાહ છે. હું D201 સારાંશ અર્થ ન્યૂ વાસણા જીબી શાહ કોલેજની પાછળનો રોડ, રાજ્ય સિટી સેન્ટર કહેવાય, ત્યાં હું રહું છું. ઉપર છે બીજું ખાસ અગત્યનું કે અત્યારે સોશિયલ મીડિયાનો બધે સિઝન છે. બધા જ નાનાથી માંડીને બધા મોબાઈલની અંદર લાગી પડ્યા છે. બધા મોબાઈલમાં ઇન્ટરનેટ જોવે છે, મોબાઈલની અંદર સિરિયલો જોવે છે, નાના છોકરાઓ અલગ અલગ ગેમો રમે છે. મારી સૌને નમ્ર વિનંતી છે કે આ જ સોશિયલ મીડિયાનો સારો ઉપયોગ કરવો હોય તો અમારી ચેનલ છે જેનું નામ છે નિશા આશીષ કાવ્યા, જેનો સ્પેલિંગ છે NISHA આ ચેનલ પર તમને ઘણા બધા અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર જેમ કે અસલાલીથી અડાલજ સુધીનો, સરદાર પટેલ રિંગ રોડ, અમદાવાદની બાજુના બહારના એરિયાના અને અમદાવાદના અમુક વિસ્તારના જોવા મળતા ચબૂતરા અને અલગ પશુ પંખીઓને આપણે માવજત કરતા વિડીયો જોવા મળશે. વત્તા તમને જેમ અત્યારે અહીંયા આપણે 2 વ્યક્તિના ઇન્ટરવ્યુ લીધા 2 થી 5 મિનિટના, એમના મૌલિક વિચારો જાણ્યા જીવદયા માટેના, તો એવા જીવદયા પ્રેમીના ઇન્ટરવ્યુ પણ તમને જોવા મળશે. તો આપણે શું જોવું છે? આપણા દરેકમાં રામ રાવણ છે, પણ રામને જગાડો કે રાવણને જગાડો એ આપણા પર છે. એમ સોશિયલ મીડિયા પર સારું અને ગંદુ 2 વસ્તુ છે. તો આપણે સારું જોવા માટે અમારી આ ચેનલ છે એનો ઉપયોગ કરો. મારી આપ સૌને નમ્ર વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વહેલામાં વહેલી તકે અમારા જીવદયા પરિવારમાં જોડાઈ જાઓ. અમારા જીવદયા પરિવારમાં જોડાવા માટે માત્ર રોજનું ₹1.36 અનાજ અમે લઈએ છીએ. 12 મહિનાનું એક વારનું 500 રૂપિયાનું અનાજ લઈએ છીએ અને પછીના વર્ષથી 12 મહિનાનું માત્ર 300 રૂપિયાનું અનાજ, એટલે રોજનો 80 પૈસા થાય. આજે એક રકાબી ચા પીએ તો 10 થી 20 રૂપિયા. આજે માવા મસાલા માણેકચંદ વિમલ ગુટકા વગર કોઈને ચાલતો નથી. 5-5, 10-10 રૂપિયા લોકો 2-2 મિનિટમાં વાપરી કાઢે.